હેલો ફ્રેન્ડ્સ, તમે અમારી ચેનલને પહેલી વખત જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। ત્યાર બાજુમાં બેલ આવશે, તેના પર ક્લિક કરવાથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે અને સવારે 8 વાગે અમારા ડેઇલી વિડીયોની તમને માહિતી મળશે। દેશનો સૌથી શક્તિશાળી ઇમેજિંગ સેટેલાઇટ લોન્ચ, અન્ય દેશોમાં 30 ઉપગ્રહો પણ છોડાયા છે। PSLV રોકેટ વડે આ તમામ ઉપગ્રહો અવકાશમાં ચડાવાયા। આ મહિનાના ઈસરોનું આ બીજું લોન્ચિંગ કર્યું છે। અન્ય નામ ઉપગ્રહો અમેરિકાના 23 તથા 7 ઉપગ્રહો અન્ય દેશોના છે। તમામ ઉપગ્રહો ભ્રમણકક્ષાની મુકાઈ ગયા છે અને ભારતનો એક ઉપગ્રહ હતો। ટોટલ 31 ઉપગ્રહો હતા। ઈસરોના વિક્રમી લોન્ચિંગ કઈ તારીખે લોન્ચ કરવામાં આવ્યું છે ત્યાં ખાસ યાદ રખાય એવું છે કે 15 ફેબ્રુઆરી 2017ના 3 ભારતીય સહિત 104 ઉપગ્રહો એકસાથે લોન્ચ કરી ઈસરોએ રેકોર્ડ બનાવ્યો હતો। આટલી મોટી સંખ્યામાં એકસાથે કોઈ પણ અવકાશમાં સંસ્થાનો ઉપગ્રહ છોડ્યા નથી। 23 જૂન 2017 ઈસરોએ 31 ઉપગ્રહ છોડ્યા, જેમાં 29 વિદેશી હતા અને 2 ભારતના હતા। 12 જાન્યુઆરી 2018 ઈસરોએ ફરીથી 31 ઉપગ્રહ લોન્ચ કર્યા, જેમાં 28 વિદેશના હતા। 29 નવેમ્બર 2018 ઈસરોએ ત્રીજી વખત 31 ઉપગ્રહો છોડ્યા, જેમાં 30 વિદેશી ઉપગ્રહો હતા અને હાઈ સ્પીડની વિશેષતાઓ પણ આઈપાસની તમે પણ સંપૂર્ણ માહિતી જોઈ શકો છો તે નીચે તે। દેશનો સૌથી શક્તિશાળી ઇમેજિંગ સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યો છે। ઈસરોએ હાઈ શિપ સહિતના 8 દેશોના 30 સેટેલાઇટ લોન્ચ મોકલ્યા, તેમાંથી સૌથી વધુ ઉપગ્રહ અમેરિકાના છે। હાઈ શિપ પૃથ્વીની સપાટી સાથે મેગ્નેશિયમ ફિલ્ડની નિગરાની કરશે। હાઈશિપ 230 ટન વજનનો રોકેટમાં ઉડાયો। ઓસ્ટ્રેલિયા, સ્પેન, નેધરલેન્ડ, મલેશિયા સેટેલાઇટ લોન્ચ કર્યા છે। ઈસરોએ ગુરુવારે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાથી હાઈ સ્પેટિક ઇમેજિંગ સેટેલાઇટ લોન્ચ કર્યા છે। કેટલા લોન્ચ કર્યા છે? ટોટલ 31 લોન્ચ કર્યા છે। ભારતનો 1 અને વિદેશના કેટલા છે? 30 અને અમેરિકા સૌથી વધુ। વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપમાં મેગ્નસ કાર્લસને ટાઇટલ જીત્યું છે। સતત 12 જીત ડ્રો થયા પછી કાર્લસને 3 ટાઈબ્રેકને જીતીને વર્લ્ડ ચેમ્પિયનશિપનું ટાઇટલ પોતાના નામે કર્યું છે। લંડન તારીખ વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપનો મેગ્નસ કાર્લસન અહીં અમેરિકાના ચેલેન્જ ફાબિયાને કરુઆનને હરાવીને વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ 2018નું ટાઇટલ પોતાના નામે કર્યું છે અને 12 બાજી ડ્રો થયા પછી કાર્લસને 3 ટાઈબ્રેકને જીતીને વર્લ્ડ ચેમ્પિયનનું ટાઇટલ પોતાના નામે કર્યું છે। વર્લ્ડ ચેસનું ટાઇટલ કોણે જીત્યું છે? તો કાર્લ મેક્સને તેણે જીત્યું છે। આજનો ઇતિહાસ, માર્ક ટ્વેઇન આજે તેમનો જન્મદિવસ છે। કઈ તારીખે? 30 નવેમ્બર 1835માં તેમનો જન્મ થયો અને 21 એપ્રિલ 1910માં રોજ તેમનું મૃત્યુ થયું, તો 90 વર્ષે। જો તમે સાચું બોલો તો તમારું કશું યાદ રાખવાની જરૂર નથી। પોતાની જાતને જ ખુશ કરવાનો કિમિયો બીજાને ખુશ કરવાનો છે। કશું જ કાયમી નથી હોતું, બધું સતત બદલાતું રહેતું છે। આવા સનાતન સત્યો કથનાર મહાન હાસ્યકાર માર્ક ટ્વેઇન અને મહાન રાજનીતિક વિન્સ્ટન ચર્ચિલનો તથા ભારતીય વૈજ્ઞાનિક જગદીશચંદ્ર બોઝનો આજે જન્મદિવસ છે। કેવો લાગ્યો મિત્રો તમને અમારા કરંટ અફેરનો વિડીયો? ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ખુશ રહો મિત્રો, આજુબાજુ સાફ સફાઈ રાખવી, સ્વચ્છ ભારત, જય હિન્દ, વંદે માતરમ।